હાય ફ્રેન્ડ્સ, બધા મજામાં છો ને? તો તમે જાણી લીધું હશે કે આજે આપણે શું ભણવાનું છે. ગણિતમાં પ્રકરણ 11, લીટીઓ જ લીટીઓ. તો મેં અહીંયા લીટીઓ પરથી કેટલાક માણસોના ચિત્રો દોર્યા છે, બરાબર? તો એમાં મેં બધી લીટીઓનો ઉપયોગ કર્યો છે. તો બાળ મિત્રો, આજે આપણે આવું જ કંઈ શીખવાનું છે. તો હું તમને આ બતાવીશ સ્કેલથી. તો આને કઈ લીટી કહેવાશે બાળકો? તમે આ શીખી જ ગયા છો. આગળ કઈ લીટી થશે? આ આડી લીટી, બરાબર ને? હવે હું આ રીતે પકડું તો કઈ લીટી થશે? ઊભી લીટી. અને આ રીતે પકડીશ તો કઈ લીટી બનશે બાળકો? આ ત્રાસી. વેરી ગુડ. તો તમે આ ત્રણે ત્રણ લીટીઓ અને વળાંકો વિશે શીખી જ ગયા છો આ પ્રકરણમાં, બરાબર? તો હવે આપણે એમાં આગળ અભ્યાસ કરીશું. તો શું કરવાનું છે એમાં? આ બધી જ લીટીઓ અને વળાંકોનો ઉપયોગ કરીને આપણે ચિત્ર બનાવવાનું છે. તો હવે એમાં આપણે આગળ અભ્યાસ કરીએ. બાળમિત્ર, આપણને પાઠ્યપુસ્તકમાં આ રીતે આપેલું છે. ચિત્રમાં લીટીઓ. લોક કલાકારોએ બનાવેલા આ ચિત્રો નેન્સીએ જોયા. લોક કલાકારોએ ચિત્રો બનાવેલા હતા, એ ચિત્રો કોણ જોઈ છે? નેન્સી. તો એમાં જુદા જુદા પ્રકારની વાંકી, ઊભી, ત્રાસી અને આડી લીટીઓ જુઓ. તો આ ચિત્ર તમને દેખાય છે ને? તો આમાં તમે જુઓ, ચિત્રમાં બધી જ ચિત્ર જે દોર્યું છે એમાં ત્રાસી અને આડી લીટીઓનો ઉપયોગ કરેલો છે અને વળાંકનો ઉપયોગ કરેલો છે. તો પહેલું આ ચિત્ર શાનું દેખાય છે બાળકો? તમને શાનું દેખાય છે? આ જુઓ જોઈએ, બળદગાડું છે ને, બળદગાડું. તો બળદગાડું શાનાથી બનાવેલું છે લોકોએ? ઊભી અને ત્રાસીને આડી લીટીઓથી. આ જુઓ, આમાં ઊભી લીટી છે, આડી છે, ત્રાસી પણ છે, અને આ બધી ઊભી આડી છે, અને આ જે છે ગોળ એ વળાંકથી બનાવેલું છે, બરાબર? ચાલો હવે એની બાજુમાં ચિત્ર જુઓ. આ શાનું છે? ઝાડનું છે ને, ઝાડનું ચિત્ર. તો ઝાડમાં તમે જુઓ, બધી ત્રાસી લીટી, આડી લીટી અને ઊભી લીટીનો ઉપયોગ કર્યો છે અને ચિત્ર બનાવ્યું છે. પછી આ જુઓ, આમાં એક છોકરી છે, દેખાય છે છોકરી? એમાં પણ એ લોકોએ આડી અને ઊભી લીટીનો જ ઉપયોગ કરેલો છે. છોકરી શું કરે છે? સાપને શું નાખે છે? સાપને ખાવા માટેનું નાખે છે, બરાબર? ચાલો પછી જુઓ, હવે આ શાનું દેખાય છે? કોઈ કહેશે મને આ બંને ચિત્રો શાના છે? આ વાંદરો છે, બરાબર? અને આ મરઘીનું ચિત્ર છે. શાનું છે? મરઘી, એટલે કે કૂકડો જે આવે એ. પછી આ નીચે જુઓ, આ બધી છોકરીઓ છે એ શું કરી રહી છે? ડાન્સ કરી રહી છે. અને આ છોકરી શું કરે છે? શરણાઈ વગાડી રહી છે. અને આ બધી છોકરીઓ ડાન્સ કરી રહી છે. તો બધી છોકરીઓ તમે જુઓ, વળાંક અને લીટીઓનો જ ઉપયોગ કરેલો છે. તો સમજ પડી આ ચિત્રમાં? તો હવે શું કીધું છે નીચે? આવા વધુ ચિત્રો દોરો. તો બાળ મિત્રો, આપણે ચિત્રો તો જોઈ લીધું, હવે આપણે આપણી જાતે દોરવાનું છે. તો ચાલો હવે આપણે એ કરીએ. તો બાળ મિત્રો, હવે અહીંયા હું એક ચિત્ર દોરું છું આડી, ઊભી, ત્રાસી અને વળાંકોથી, બરાબર? તો હું અહીંયા ચિત્ર દોરું છું, તમારે પણ તમારા ઘરે તમારા આ રીતે ડ્રોઈંગ પેજમાં દોરવાનું રહેશે, બરાબર? ચાલો હું ચિત્ર દોરું છું. તો અહીંયા પહેલાં એક હું આડી લીટી દોરીશ. તો આ થઈ મારી આડી લીટી. ચાલો હવે હું બીજું ચિત્ર બનાવીશ. આ થઈ મારી ઊભી લીટી. પછી અહીંયા હું ત્રાસી લીટી દોરીશ. પછી આ પાછી આડી લીટી. પછી આ ઊભી લીટી, ત્રાસી લીટી ને આ આડી લીટી. પછી વચ્ચે હું એક સાથીઓ દોરીશ. તો એમાં પણ આડી અને ઊભી લીટી આવશે. તમને ખબર જ પડતી હશે બાળકો, આ શાનું ચિત્ર બને છે, બરાબર?
ચાલો અહીંયા હું એક દરવાજો દોરીશ. તો એમાં પણ આડિયાને ઊભી લીટી થઈ. હવે એને હું દરવાજા બનાવીશ. હવે એને આપણે તોરણ બનાવશું, બરાબર ને? તો થઈ ગયું. હવે અહીંયા થોડી હું ડિઝાઇન બનાવી સાડી અને ઊભી લીટીથી. થઈ ગયું. ચાલો હવે આ મારું મંદિર તૈયાર થયું. હવે હું બીજું ચિત્ર દોરીશ. અહીંયા ઘાસ દોરીશ એને વણાંકના ઉપયોગથી. એ જ રીતે આ બાજુ પણ દોરીશ. ચાલો હવે હું એક ઝાડ બનાવીશ. આમાં પણ વણાંકનો ઉપયોગ થયો. આ છે ગોળ. ચાલો હવે અહીંયા એક હું સૂર્ય દોરીશ. એમાં આ રીતે ત્રિકોણ દોરશું એટલે આપણી ત્રાસી અને આડી લીટી થશે. ચાલો હવે આ બાજુ બીજું ઝાડ. પછી અહીંયા એક વાદળ દોરશું. પછી અહીંયા એક પક્ષી દોરશું આપણે. અહીંયા એક બીજું પક્ષી દોરશું. ચાલો હવે અહીંયા આપણે એક રસ્તો પાડશું. એની આજુબાજુ ઘાસ દોરશું. ચાલો અહીંયા એક હું કાર દોરીશ. મેં એક ભેંસ બનાવી છે, બરાબર. હવે અહીંયા હું એક માણસ બનાવીશ.
જ્યાં એક બીજો માણસ. તો બાળમિત્રો, મારું ચિત્ર હવે તૈયાર થઈ ગયું છે. જુઓ, અહીંયા આ રીતનું મેં બીજું માણસો મંદિરે જતા અને અહીંયા ગાય અને ભેંસ બીજા પણ દોરી દીધા છે. તો તમને અહીંયા દેખાય છે ને, બધામાં જ આડી અને ઊભી, ત્રાંસી અને વણાંકોનો ઉપયોગ કરીને મેં આખું ચિત્ર આ રીતે બનાવ્યું છે. તો તમારે પણ તમારે આ બનાવવું હોય તો ઓ, અને આ અને આના બનાવવું હોય, તમને જાતે કોઈ આવડતું હોય તો એ રીતે તમારે આ ચિત્ર તમારા ઘરે બનાવવાનું રહેશે. બરાબર બાળકો? તો બાળમિત્રો, આજે તો તમને ચિત્ર બનાવવાની મજા જ આવી હશે, બરાબર ને? તો તમારે પણ આ રીતે ઘરે બનાવવાનું છે, બરાબર? તો હવે આપણે ફરી વાર મળીશું. ત્યાં સુધી બાય બાય.